હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે છે ફોર્મેટિવ માસ્ટર વર્ઝન 3.5.22 સોફ્ટવેર છે એ કેવી રીતના યુઝ કરવો એના વિશેનો લાઈવ ડેમો છે જોઈ લેશું. તો સૌપ્રથમ આ સોફ્ટવેર કોઈ પણ એક ફોલ્ડરમાં કોપી કરીને રાખવો કે જેથી આ સોફ્ટવેરને રિલેટેડ જેટલી પીડીએફ બને છે એ બધી પીડીએફ છે એક ફોલ્ડરમાં તમારી પાસે સેવ થયેલી રહે. આ સોફ્ટવેર ઉપર ડબલ ક્લિક કરતા એ સોફ્ટવેર ઓપન થઈ જશે અને સૌપ્રથમ જો તમને સિક્યુરિટી વોર્નિંગ આવે મેક્રો ડિસેબલ હશે તો ઇનેબલ કરવાની, તો એ ઓપ્શનમાં જઈ અને તમારે કન્ટેન્ટ છે એ ઇનેબલ ધીસ કન્ટેન્ટ ઉપર સિલેક્ટ કરી અને ઓકે આપવાનું રહેશે કે જેથી સોફ્ટવેર છે એ ફૂલી મોડમાં છે એ સ્ટાર્ટ થઈ જાય. અત્યારે આપણે સોફ્ટવેરની મેઇન સ્ક્રીનમાં છીએ. સોફ્ટવેર છે સ્ટાર્ટ થતાં તમારી પાસે સૌપ્રથમ છે એ આ સ્ક્રીન છે આવશે. આ સીટમાં તમારે શું કરવાનું રહેશે, બરાબર? નીચે છે તમે સીટ ટેબ ઉપર જોઈ શકો છો અલગ અલગ ઘણી બધી સીટ છે અવેલેબલ છે. પણ સૌપ્રથમ તમારે જે મેઇન એન્ટ્રી નામની જે સ્ક્રીન છે એમાં તમારી આઈટીઆઈ રિલેટેડ અને ટ્રેનિંગ રિલેટેડ ડેટા છે અને તમારા ટ્રેડ રિલેટેડ ડેટા એ બધો ફિલઅપ કરી દેવાનો રહેશે. જ્યાં તમે રેડ કલરના ફોન્ટ જોવો છો ત્યાં બધે તમારો ડેટા છે ફિલઅપ કરવાનો રહેશે. ધારો કે મેં અત્યારે લર્નિંગ આઉટકમ નંબર 4 રાખેલો છે, આઈટીનું નામ લખેલું છે અને ટ્રેડનું નામ છે, બરાબર? આ બધી એન્ટ્રી તો કોમન છે, બધી બહુ કંઈ ડિટેલમાં સમજાવવાની જરૂર રહેતી નથી, બરાબર? જો 2 વર્ષનો કોર્સ હોય તો તમે લિસ્ટમાંથી 1 વર્ષ કે 2 વર્ષનો કોર્સ છે એ લઈ શકો છો. ધારો કે અત્યારે હું 2 યર કોર્સ લઈ લઉં છું અને કોપાની જગ્યાએ છે એ ટ્રેડનું નામ છે એ ઇલેક્ટ્રિશિયન છે આપણે રાખી દઈએ છીએ અને 2022નું એનરોલમેન્ટ છે એમ માની લઈએ. ટ્રેડ બેચ છે એ 80A છે એ સેટ કરી દઈએ અને ધારો કે સેમેસ્ટર છે એ અત્યારે આપણે ચોથા સેમેસ્ટરની એન્ટ્રી અથવા તો પહેલા સેમેસ્ટરની એન્ટ્રી છે એ લર્નિંગ આઉટકમમાં અત્યારે કરીએ છીએ એ પ્રમાણે અત્યારે આપણે સ્ટાર્ટ કરીએ. અહીંયા રોલ નંબર છે એ સ્ટુડન્ટનો કોઈ પણ તમારી પાસે જે અવેલેબલ છે જે ટ્રેઇનીનો છે એ સેટ કરી એમનું નામ સેટ કરી અને તમારે લર્નિંગ આઉટકમ નંબર 4માં જે કોઈ પ્રેક્ટિકલ નંબર આવે છે એ પ્રેક્ટિકલ નંબર તમે અહીંયા એન્ટર કરી શકો છો. ટોટલ છે 20 પ્રેક્ટિકલ છે એ તમે એક લર્નિંગ આઉટકમની અંદર છે એ એન્ટ્રી કરી શકો છો. જો 20 કરતાં વધુ પ્રેક્ટિકલ હોય તો તમે સેમ લર્નિંગ આઉટકમ નંબર રાખી, બરાબર, અને કન્ટિન્યુઅસ પ્રેક્ટિકલ નંબર તમે આપી શકો છો. તમારે કરવાનું શું થશે કે એક લર્નિંગ આઉટકમમાં આ ટ્રેનિંગની મેઇન એન્ટ્રી થઈ જાય છે, બરાબર, એની છે કોપી બનાવતી રહેવાની રહેશે નવા લર્નિંગ આઉટકમ માટે કે જેથી છે એ દરેક લર્નિંગ આઉટકમમાં તમારે છે એ ટ્રેનિંગની એન્ટ્રી અને આઈટી રિલેટેડ એન્ટ્રી છે કરવી પડે નહીં. તો આપણે માની લઈએ કે અત્યારે એન્ટ્રી છે એ બધી થઈ ગઈ છે રોલ નંબર સાથે, બરાબર, અને જે તમને ક્વેરી આવશે આગળ હું તમને સમજાવું છું કે કઈ કઈ જગ્યાએ તમને એવું લાગશે કે અહીંયા ક્વેરી છે પણ એકચ્યુઅલી એ ક્વેરી હશે નહીં. ત્યાર પછી આ એન્ટ્રી થઈ જતા આપણે બાજુમાં ફોર્મેટિવ સ્ક્રીનમાં આવશું. ત્યાં તમને 26 સીટ અલગ અલગ છે, 26 ટ્રેનિંગ છે જોવા મળશે. અત્યારે ધારો કે હું ડાયરેક્ટ છે એ પહેલા પેજની એન્ટ્રીમાં છે ફોર્મેટિવની એ પહોંચી જાઉં છું. તમે જે અહીંયા એન્ટ્રી કરેલી છે જે કોઈ ડિટેલ નાખેલી હશે તે બધી ડિટેલ ઓટોમેટિક બધી જગ્યાએ છે એ ફેચ થઈ જશે. તમારે કરવાનું કાંઈ નથી. ફોર્મેટિવના માર્ક્સની જ્યારે પણ તમારે એન્ટ્રી કરવાની આવે છે, બરાબર, ત્યારે તમે ડાયરેક્ટ ફોર્મેટિવમાં આવી ડિટેલ એન્ટ્રી કરી અને ફોર્મેટિવમાં ડાયરેક્ટ એના માર્ક્સ છે સિલેક્ટ કરી શકો છો. અહીંથી તમે છે ડાયરેક્ટ લાસ્ટ પેજમાં જવું હોય અથવા લાસ્ટ પેજમાં આવ્યા પછી ડાયરેક્ટ તમારે ફર્સ્ટ પેજમાં જવું હોય તો એ તમે જઈ શકો છો. તો અત્યારે આપણે છે એ ફર્સ્ટ પેજમાં છીએ. ધારો કે અહીંયા આપણે જોયું હતું, બરાબર, કે 101 નંબરનો જે રોલ નંબર છે એનું નામ અજીત છે અને લર્નિંગ આઉટકમ નંબર 4 છે અને પ્રેક્ટિકલ નંબર આપણે અત્યારે આપી દીધો છે. તો આ જે પ્રેક્ટિકલ નંબર છે એ તમારી ફોર્મેટિવમાં ઓટોમેટિક છે એ આ જગ્યાએ આવી જ જશે. ધારો કે લર્નિંગ આઉટકમ નંબર 4માં આટલા બધા પ્રેક્ટિકલ અત્યારે છે નહીં અને હું અહીંથી ને છે એ કાઢી નાખું છું આ પ્રેક્ટિકલ નંબર. ઓકે, તો અત્યારે મેં 11 થી 15 રાખેલા છે અને તમે અહીંયા જશો તો ઓટોમેટિક છે એ 11 થી 15 છે એ બધી સીટમાં ઓટોમેટિક થઈ જશે. ત્યાર પછી તમને એમ લાગશે કે અહીંયા છે 0 આવે છે, તો એના માટેનું સોલ્યુશન શું છે? તો કંઈ નથી, તમે જે ડેટા ડિલીટ કરેલો છે, બરાબર, ત્યાં તમારે સ્પેસ એક આપી અને એન્ટર આપી દેવાનું છે દરેક જગ્યાએ. બરાબર, આવું જ જો કોઈ ટ્રેની તમે ડિલીટ કરો તો ત્યાં પણ તમારે છે એ ડેટા ડિલીટ કરી અને એક સ્પેસ આપી અને એન્ટર આપી દેજો કે જેથી કરીને એનો જ્યાં ડેટા ફેચ થતો હશે,
બરાબર છે, ત્યાં આવી રીતના છે એ 0 આવશે નહીં. બરાબર, એટલે આ એક ખાસ તમારે છે એ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યાર પછી આ એન્ટ્રી થઈ ગયા બાદ આપણે મેઇન શું જોવાનું રહેશે? તમે જોઈ શકો છો અત્યારે બધી જગ્યાએ આ રીતના છે એ ડેટા છે એ ઓટોમેટિકલી બધે પ્રેક્ટિકલ નંબર છે અપાઈ ગયેલો હશે. આ એન્ટ્રી થઈ ગયા બાદ મેઇન વસ્તુ તમારે જે આવે છે એ છે સ્ટુડન્ટ્સના માર્ક્સ ફિલ કરવા માટેનું. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા તમારે આ એરિયામાં તમારે કંઈ પણ કશું જ કરવાનું થતું નથી. ત્યાં ઓટોમેટિક છે બધા આપણા સેક્શન પ્રમાણે માર્ક્સ છે ઓટોમેટિક ફિલઅપ થઈ જશે. તમે અહીંથી મિનિમમ 50 માર્ક્સથી લઈ અને મેક્સિમમ છે 85 માર્ક્સ સુધીની એન્ટ્રી છે કરી શકશો. ફરજિયાત નથી કે તમે આ લિસ્ટમાંથી જ છે એ માર્કની સિલેક્શન કરો. તમે કોઈ પણ આ એરિયામાં જઈ અને ધારો કે મારા અહીંયા 55 માર્ક્સ છે આપવા છે, તો તમે ત્યાં જઈ અને 55 અને પાછળ કોઈ પણ એનો સેટ નંબર આપી શકો છો, A થી Z, એટલે કે દરેક માર્ક્સને A થી Z સુધીના સેટ, એટલે કે 26 સેટ છે એ મળેલા છે. એટલે તમે 50ના 26 સેટ, 51ના 26 સેટ, એવી રીતના 50 થી ચાલુ કરી અને 85 સુધીના જે 26 સેટ, બરાબર, એવી રીતના લોટ્સ ઓફ સેટ છે તમે સેટ કરી શકો છો. ધારો કે હું અહીં લખું 55A, તો ઓટોમેટિક છે એનું છે એ ફિલઅપ છે એ એની રોમાં છે થઈ જશે. અહીં હું ધારો કે લખું છું 55B, તો તમે જોઈ શકો છો કે બંનેના માર્ક્સ 55 હોવા છતાં, બરાબર, એના છે એ માર્ક્સ રેન્ડમલી છે સેમ છે એ સેટ થતા નથી. બરાબર, અહીંયા ડિફરન્સ છે, અહીંયા ડિફરન્સ છે, અમુક જગ્યાએ જ છે ખાલી સેમ આવશે, બાકી ઘણી બધી જગ્યાએ તમારો ડિફરન્સ છે સેટમાં થઈ જશે. તો આવી રીતના તમે લોટ્સ ઓફ જે ચોઈસ છે એનું સિલેક્શન તમે કરી શકો છો. અહીંથી ડાયરેક્ટ લિસ્ટમાંથી સિલેક્શન કરવું હોય તો પણ અવેલેબલ છે. બરાબર, અને ડાયરેક્ટ તમારે ટાઈપ કરીને કરવું હોય, બરાબર, ધારો કે હું અહીંયા ટાઈપ કરું છું કે 80Z, તો ત્યાં 80 માર્ક્સનો જે સેટ છે ઓટોમેટિક ફિલઅપ છે થઈ જશે. તો આવી રીતના તમે દરેક ટ્રેનીનો છે એ ફોર્મેટિવના અલગ અલગ માર્ક્સ છે એ સેટ છે કરી શકો છો. આટલું સેટ થઈ ગયા પછી તમારે શું કરવાનું છે? ધારો કે બધું થઈ ગયું, તમે લાસ્ટ પેજ સુધીની એન્ટ્રી છે કરી લીધી છે. હા, મેઇન વસ્તુ તમને એક સમજાવવાની છે કે જ્યાં સુધી તમે કોઈ પણ ધારો કે આ 2 નંબરના પેજમાં તમે અત્યારે ઊભા છો અને અહીંયા તમને એવરેજ છે એની બતાવતી નથી. એવરેજ નથી બતાવતી એનું કારણ એ છે કે તમે ઉપરથી કોઈ પણ એક માર્ક્સ છે એ કાંઈ સેટ કરેલો નથી, એટલે કે કોઈ પણ પ્રેક્ટિકલમાં તમે એને માર્ક્સ છે અત્યારે આપેલા નથી. એટલા માટે છે એવરેજ છે એ તમારે આવી રીતના હેઝની સાઇન બતાવશે. બરાબર, ત્યાંથી તમે કોઈ પણ માર્ક્સ કોઈ પણ સેટ લઈ લેશો એટલે ઓટોમેટિક એની એવરેજ છે સ્ટાર્ટ થઈ જશે. અને દરેક પ્રેક્ટિકલના જે માર્ક્સ તમે સેટ કરશો એની એવરેજ છે ઓટોમેટિક અહીંયા થતી જશે. તો આ છે એક આપણા ફોર્મેટિવનો જે મેઇન સેક્શન છે એ એન્ટ્રીનો છે. બરાબર, અને જો તમારે ત્યાં કોઈ પણ માર્ક્સ છે એ ફિલઅપ ના કરાવવો હોય તો ત્યાં તમારે છે એ ફર્સ્ટ ઓપ્શન જે સિલેક્ટ છે લઈ લેશો એટલે છે આખી લાઈન બ્લેન્ક થઈ જશે. ત્યાર પછી ડાયરેક્ટ આપણે કંટ્રોલ હોમ પ્રેસ કરી અને કોઈ પણ પેજમાં તમે છે સ્ટાર્ટિંગમાં જઈ શકો છો. ડાયરેક્ટ તમે કોઈ પણ જગ્યાએ વચ્ચે હોય અને ડાયરેક્ટ તમારે પહેલા પેજ ઉપર જવું હોય તો કીબોર્ડ ઉપરથી કંટ્રોલ અને હોમ કી પ્રેસ કરશો એટલે તમે ફર્સ્ટ પેજમાં આવી જશો. પછી આ તમારી એન્ટ્રી થઈ ગયા બાદ તમારે આની પીડીએફ બનાવવાની છે. તો પીડીએફ ઉપર ક્લિક કરતા ઓટોમેટિક છે એ પ્રોસેસ છે પીડીએફની, બરાબર, એ થઈ જશે. અને પીડીએફ ક્યાં સ્ટોર થશે તો કે તમે જ્યાં સોફ્ટવેર કોપી કરેલો છે અત્યારે જ્યાં પણ કોઈ પણ ફોલ્ડરમાં એ જ જગ્યાએ ઓટોમેટિકલી તમારી પીડીએફ છે સેટ થશે. ધારો કે મેં અત્યારે આ જગ્યાએ ડેમો નામના ફોલ્ડરમાં સોફ્ટવેર રાખેલો છે તો તમે ત્યાં જોઈ શકો છો, બરાબર, એક ફાઇલ છે ક્રિએટ થઈ ગઈ છે. બરાબર, અને તમે એને ઓપન કરીને પણ જોઈ શકો છો કે પીડીએફ છે એકચ્યુઅલી ક્રિએટ થઈ ગઈ છે કે નહીં. તો 26 પેજની તમને અલગ અલગ છે પીડીએફ છે એક સાથે છે સેટ થયેલી જોવા મળશે. ફરી પાછા આપણે છે એ સોફ્ટવેરની સ્ક્રીન ઉપર આવી જઈએ. બરાબર, એવી રીતના ડાયરેક્ટ તમારે પ્રિન્ટ આઉટ લેવી તો પ્રિન્ટ આઉટ પણ લઈ શકો છો. અને તમને એમ થાય કે અમારે 26 સ્ટુડન્ટની છે એક સાથે પ્રિન્ટ આઉટ પીડીએફ બનાવવી નથી અને અમુક સિલેક્ટેડ સ્ટુડન્ટની જ પીડીએફ બનાવી છે, તો તમે એના માટે તો એક સજેશન એ છે કે કોઈ પણ એક પીડીએફ ક્રિએટર છે તમારા કોમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ કરીને રાખો અને પ્રિન્ટ બટન પ્રેસ કરતા જે પ્રિન્ટર આવે છે એની જગ્યાએ તમારું કોઈ પણ પીડીએફ ક્રિએટર સિલેક્ટ કરી અને તમારે જે ચોઈસની પીડીએફ બનાવી છે ખાલી એ છે એ 5 to 5 5 to 7 તમે એન્ટર કરશો તો એ પર્ટિક્યુલર પેજની છે એ પીડીએફ ઓટોમેટિક ત્યાં બની જશે. અત્યારે છે એ પાછું હું પ્રિન્ટરનો સેટ છે એ લઈ લઉં છું. તો આ વાત થઈ આપણે ફોર્મેટિવ એસેસમેન્ટની. પછી મેઇન વાત આવશે કે આ બધાની ધારો કે 26 સ્ટુડન્ટ્સ છે તો 26 સ્ટુડન્ટની પ્રેક્ટિકલ નંબર પ્રમાણે એન્ટ્રી થઈ ગયા બાદ તમને આની જે મેઇન એવરેજ કોપી છે આ તમારે આગળ છે એ જરૂર પડશે. તો એ તમે ક્યાંથી
મેળવી શકશો. દરેકે 26 સ્ટુડન્ટ્સની એક જ પેજમાં એની એવરેજ કોપી તમારે જોઈએ છે. તો એના માટે એક બટન અહીંયા આપેલું છે, ગો ટુ એવરેજ પેજ. એના ઉપર ક્લિક કરતા તમે ડાયરેક્ટ જોઈ શકો છો કે તમે જે લર્નિંગ આઉટકમની એન્ટ્રી કરેલી છે, લર્નિંગ આઉટકમ નંબર 4, તો એના રોલ નંબર, સ્ટુડન્ટની સાથે એના જે એવરેજ માર્ક્સ છે આઉટ ઓફ 100 એ અત્યારે આવી ગયેલા છે. એક ચંદ્રેશ નામના સ્ટુડન્ટ્સને અત્યારે અહીંયા તમારે માર્ક્સ બતાવવું નથી. એનું કારણ એ છે કે તમે ફોર્મેટિવમાં એ 3જા નંબરના સ્ટુડન્ટ્સનું અત્યારે કંઈ એન્ટ્રી છે એ કરેલી નથી, એટલે કે કોઈ પણ માર્ક્સ જ એને એક પણ પ્રેક્ટિકલમાં આપેલો નથી. એટલા માટે આ પેજમાં અત્યારે એની એવરેજ છે બતાવતી નથી. બાકી તમે જોઈ શકો છો કે પહેલા સ્ટુડન્ટ્સને આ 1 નંબરનો જે ટ્રેની છે, બરાબર, અજીત, એની તમે પ્રેક્ટિકલ નંબર આવી રીતના સેટ કરેલી છે અને એવરેજ 60 થાય છે. ઓકે, બીજા નંબરના સ્ટુડન્ટ્સની એવરેજ 50 થાય છે. તો પહેલાની 60 અને બીજાની 50. તો અહીંયા 60 અને 50 આવી રીતના જેટલા 26 ટ્રેની છે એ બધાની મેઇન એવરેજ અહીંયા આવી જશે. આ 3જા ટ્રેનીની તમે એન્ટ્રી કરી દેશો. ધારો કે અત્યારે બાય ડિફોલ્ટ હું અહીંથી કોઈ પણ એક રેન્જ સિલેક્ટ કરી લઉં છું, બરાબર, અને તમે એવરેજમાં જશો તો ઓટોમેટિક એની છે એ 26 ટ્રેનીની એવરેજની છે તમને કોપી છે મળી શકે. એની પણ સેમ પીડીએફ અને પ્રિન્ટ તમે બનાવી શકો છો. ફરી આપણે લર્નિંગ ફોર્મેટિવ સેક્શન છે એ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે નેક્સ્ટ સેક્શનમાં જઈએ. તો આ બધા જે સેક્શન છે એ તમારે ક્યારે યુઝફુલ થશે? તો જ્યારે તમારે રિઝલ્ટ છે એ ક્રિએટ કરવાનું થશે, પ્રોગ્રેસ કાર્ડ જે આપણા ટ્રેનિંગનું છે, ત્યારે આ તમારે ખાસ છે એ જરૂર પડશે આ સોફ્ટવેરની. ઓટોમેટિક છે એ પહેલેથી છેલ્લે સુધીનો ટોટલી ડેટા રિઝલ્ટમાં છે એ ફિલઅપ થઈ જશે. તો એના માટે તમારે કઈ કઈ વસ્તુની જરૂર પડશે? તો એક તો બધા લર્નિંગ આઉટકમ જે છે એની મેઇન એવરેજ કોપી તમારે છે એ આ, બરાબર, દરેક લર્નિંગ આઉટકમની તમારે એવરેજ કોપી એક બનાવી લેવાની રહેશે. અને ત્યાર પછી તમારે ક્યાં સેક્શનમાં જવાનું રહેશે? તો કે લર્નિંગ આઉટકમ. હવે આ સેક્શન શેના માટે છે ખાસ તમારે સમજવાનું છે અત્યારે. હવે સેમેસ્ટરના અંતે તમારે બધા સેમેસ્ટર ધારો કે પૂરા થઈ ગયા છે ટ્રેનિંગના અને લર્નિંગ આઉટકમના તમારી પાસે એના માર્ક્સ છે એ આવી ગયા છે. ધારો કે અજીત નામનો સ્ટુડન્ટ છે એ ઇલેક્ટ્રિશિયનમાં છે અને 4 સેમેસ્ટરની આપણે લર્નિંગ આઉટકમનો રેકોર્ડ તમારી પાસે આવી જાય છે. ત્યાર પછી તમારે એના માર્ક્સ છે એ અહીંયા છે એ એન્ટર કરવાના થાય છે. ધારો કે અત્યારે મારી પાસે લર્નિંગ આઉટકમ એક સ્ટુડન્ટ્સનું તમને ડેમો બતાવી દઉં છું. અહીંયા 50 માર્ક આવે છે, 100માંથી આપવાના છે, બરાબર, 65 આવે છે અને 70 આવે છે. તો તમે અહીંયા જોઈ શકો છો, બરાબર, કે આ સેમેસ્ટરના ધારો કે 3 પ્રેક્ટિકલ, જ્યાં તમારે 10 પ્રેક્ટિકલ 12 પ્રેક્ટિકલ થતા હોય, બરાબર, જેટલા પ્રેક્ટિકલ થતા હોય એનો આ નંબર તમે બદલાવી શકો છો. મેં અત્યારે બાય ડિફોલ્ટ L1 થી L30 સુધી છે એ આપી દીધો છે. તમે તમારી રીતે અહીંથી ને કોઈ પણ તમારે નંબર સેમેસ્ટર 1માં 1 થી 10 છે પછી સેમેસ્ટર 2માં છે 11 થી સ્ટાર્ટ કરવા છે તો તમે આ સિરીઝ છે ડિલીટ કરીને તમારી સિરીઝ છે કન્ટિન્યુઅસ આપી શકો છો. અત્યારે બાય ડિફોલ્ટ હું L1 થી L30 બધે સેમ રહેવા દઉં છું, સેમ 1 ના 3 માર્ક્સ. તો તમે અહીં જોઈ શકો છો કે એવરેજ છે એ 62, પણ તમારે એની 70ના રેશિયામાં છે એ એવરેજ જોશે તો ઓટોમેટિક છે 70ના રેશિયાની એવરેજ પણ અહીંયા થઈ જાય છે. તો આવી રીતના ધારો કે હું માની લઉં કે આ સ્ટુડન્ટની, બરાબર, સેમેસ્ટર 1નો ડેટા મારી પાસે આવી ગયો, સેમેસ્ટર 2નો છે એ હું લખી નાખું છું અત્યારે, બરાબર. ધારો કે આટલા જ લર્નિંગ આઉટકમ છે તો એની પણ ડેટા એન્ટ્રી થઈ ગઈ. તો એના 100 પ્રમાણેની એવરેજ અને 70 પ્રમાણેના રેશિયાની એવરેજ આવી જાય છે. ત્યાર પછી સેમેસ્ટર 3 અને સેમેસ્ટર 4. તો સેમેસ્ટર 3માં હું અત્યારે 70, 80, 85 તમે અહીંયા કોઈ પણ છે એ માર્ક્સ સેટ એના એવરેજ પ્રમાણે જે કાંઈ આવેલી છે એના પ્રમાણે કરી શકો છો. ત્યાર પછી સેમ 4માં પણ આપણે આપી દઈએ. 4 સેમમાં એટલા માટે આપું છું કે તમારે એનું ફર્સ્ટ યરનું રિઝલ્ટ અને સેકન્ડ યરનું રિઝલ્ટ ટોટલી રિઝલ્ટ છે ઓટોમેટિક છે આમાં ક્રિએટ થઈ જશે, બરાબર. ધારો કે કોપા અને એ બધા ટ્રેડ છે એ 1 વર્ષના ટ્રેડ છે તો એમાં 2 જ સેમેસ્ટર આવે છે. તો તમારે ખાલી સેમ 1 અને સેમ 2 આ 2 જ જગ્યાએ એન્ટ્રી કરવાની રહેશે અને સેમ 3 અને 4 છે બ્લેન્ક રાખવાના રહેશે. પણ આપણે અત્યારે ધારો માની લઈએ કે 2 વર્ષના સ્ટુડન્ટ છે, બરાબર છે, અને એના માર્ક્સ છે આપતા અહીંયા અત્યારે પહોંચીએ છીએ આપણે. તો આ એની 100માંથી એવરેજ અને 70ના રેશિયાની એવરેજ એ પણ તમારી પાસે આવી ગઈ છે. આટલું થઈ ગયા પછી આ લર્નિંગ આઉટકમના ટોટલી તમારી પાસે એવરેજ માર્ક્સ આવી જાય ત્યાર પછી આ પેજનો તમે ઉપયોગ કરી શકશો. રિઝલ્ટ એન્ટ્રીમાં જવાનું છે. રિઝલ્ટ એન્ટ્રી સેક્શન ખાસ મહત્વનો છે. એક ખાસ વસ્તુ કહેવાની કે તમે મેઇન એન્ટ્રીમાં જે કોઈ ડેટા તમે ફિલઅપ કરેલો છે એ જ ડેટા ઓટોમેટિક તમારી બધી જગ્યાએ આવી જશે અને વારંવાર તમારે એ સ્ટુડન્ટ્સની એન્ટ્રી કરવાની કોઈ પણ જગ્યાએ રહેતી નથી. અહીંયા જોઈ શકો છો તમે જે રોલ નંબર નામ આપેલા છે આવી ગયા છે.
પછી એની એડમિશન ડેટ, ડેટ ઓફ લિવિંગ, ડેટ ઓફ બર્થ તમે એક વખત એન્ટર કરી દેજો. હા કે આપણે એ એન્ટ્રી અહીંયા કરેલી નથી એટલા માટે એ રિઝલ્ટ એન્ટ્રીમાં કરવાની રહેશે. એની એજ્યુકેશનલ ક્વોલિફિકેશન. ત્યાર પછી આપણે આગળ વધીએ તો સેમેસ્ટર સેક્શનમાં અત્યારે આપણે છીએ. હવે અહીંયા શું કરવાનું છે તમારે તો કે એની જે હાજરી તમારી પાસે જ્યારે આવશે બરાબર સેમેસ્ટરના અંતે એ તમારે નાખવાની રહેશે. આ બધું તમારે ઓટોમેટિક રિઝલ્ટ ક્રિએશન માટેના અત્યારે તમને હું જે સ્ટેપ છે સમજાવી રહ્યો છું. ધારો કે હું માની લઉં કે એ સ્ટુડન્ટ છે એ 85 દિવસ છે એ હાજર રહેલ છે બરાબર અને પોસિબલ ડેઝ છે એના 90 થાય છે એટલે 90 માંથી 85 દિવસ હાજર રહેલો છે તો એની હાજરીની ટકાવારી ઓટોમેટિક છે એ અહીંયા બની જશે. આ સેક્શન શું છે તો કે લર્નિંગ આઉટકમમાં તમે જે માર્ક્સ એના એન્ટર કરીને આવેલા છે બરાબર સેમ 1 ના એના એવરેજ માર્ક્સ છે ક્યાંથી તમને ખબર પડશે તો કે આ સ્ટુડન્ટ્સનું અત્યારે આપણે જોઈ લઈએ. ધારો કે અજીત નામનો સ્ટુડન્ટ છે એનું સેમેસ્ટર છે 1 એ પૂરું થતા બધા લર્નિંગ આઉટકમની એની જે એવરેજ તમારે જોશે પણ 100 ની એવરેજ નહીં જોઈએ 70 ના રેશિયાની જોશે તો 70 ના રેશિયાની એવરેજ છે એ ઓટોમેટિક અહીંયા આવી જશે. પણ અહીંયા ક્યારે આવશે બરાબર તો કે તમે આ પેજમાં એની એન્ટ્રી કરેલી હશે તો એક વખત તમારે એલો એવરેજમાં એન્ટ્રી થઈ ગયા બાદ ઓટોમેટિક રિઝલ્ટ છે ક્રિએટ થતું જશે. તો એની જેટલા સેમેસ્ટર છે એટલા બધા સેમેસ્ટરના એલોની માર્ક્સની એન્ટ્રી થઈ જતા એના એવરેજ માર્ક્સ જે આવશે એ ગણતરી પણ ઓટોમેટિક થઈ જશે અને અહીંયા પણ ઓટોમેટિક છે ફિલ થઈ જશે. ત્યાં તમારે કરવાનું નથી. ત્યાં તમે એ રેકોર્ડ ડિલીટ કરવા જશો કે ચેન્જ કરવા જશો તો કંઈ થશે નહીં. ઓકે તો તમારે એક્ચ્યુઅલ ડે પોસિબલ ડે નાખશો ટકાવારી પણ થઈ જશે. એવી રીતના એક્ઝામ્પલ તમને એ ખાસ તમને સમજાવવાનું છે અત્યારે કે ધારો કે આ સ્ટુડન્ટ છે એ કોપાનો છે તો કોપાના સ્ટુડન્ટ્સને છે એ સેમ 1માં એટલે કે વર્કશોપ કેલ્ક્યુલેશન કે ઈડી આવતું નથી તો એને જે માર્ક્સ ફિલઅપ કરવાના થશે એ ઈએસ ના કરવાના થશે અને ડાયરેક્ટ 30 માંથી તો આ ધારો કે હું માની લઉં કે અત્યારે કોપાનો સ્ટુડન્ટ છે તો તમારે ડાયરેક્ટ આ માર્ક્સ છે અહીંયા 30 માંથી 25 છે એ સેટ કરી દેશો અને આ બે કોલમ છે બ્લેન્ક રાખશો તો કઈ વાંધો નહીં આવે. તો તમારે એ ની અને બી ની ઓટોમેટિક છે એ કેલ્ક્યુલેશન અહીં થઈ જશે. માનો કે તમે અત્યારે આપણે ઈટીની જે ઇલેક્ટ્રિશિયન ટ્રેડનો આ સ્ટુડન્ટ છે એવું આપણે એન્ટ્રી ચાલુ કરેલી છે તો ઈટીનો સ્ટુડન્ટ માની અને તો તમારે એને વર્કશોપ કેલ્ક્યુલેશન અને ઈડી બંને આવશે. તો માની લઈએ કે આને 7, 8 અને 10 માર્ક્સ છે આવેલા છે બરાબર 10 માંથી આપવાના છે દરેકના 10 માર્ક એટલે ટોટલ 30 માર્ક. તો આવી રીતના દરેક સેમેસ્ટરની તમારે એન્ટ્રી છે બરાબર એક્ચ્યુઅલ ડેઝ અને પોસિબલ ડેઝની કરશો ત્યારે ઓટોમેટિક રિઝલ્ટ છે ક્રિએટ થઈ જશે. ધારો કે હવે આ સ્ટુડન્ટ્સનું આપણે માની લઈએ ઝડપથી એન્ટ્રી કરી દઈએ કે સેમેસ્ટર 2માં છે એ 75 ડેઝ છે એ 90 ડેઝમાંથી આવેલો છે તો એની ટકાવારી ઓટોમેટિક થઈ જાય છે. મેં તમને અગાઉ સમજાવ્યું એમ સેમેસ્ટર 2ના તમે ઓલરેડી અહીંયા માર્ક્સ એન્ટર કરીને આવેલા છો એના લર્નિંગ આઉટકમના બરાબર છે. તો એ લર્નિંગ આઉટકમની એવરેજ છે 70 ના રેશિયો 44 છે તો સોરી એ પણ છે એ અહીંયા તમને જોવા મળે છે. એના ઈએસના માર્ક્સ છે આપણે 8, 9,